હે ગાઈઝ વેલકમ ટુ જીપીએસસી ઓનલીમાં તમારું ભવ્ય સ્વાગત છે। અત્યારે જે ભારતનો નકશો દેખાય છે તે ભારતનો નકશો ના હોત, અલગ અલગ ટુકડામાં ભારત વિભાજિત થઈ ગયું હોત જો આપણી પાસે સરદાર વલ્લભભાઈ પટેલ ના હોત। લોહ પુરુષ કહેવામાં આવે છે, ભારતના બિસ્માર્ક તરીકે ઓળખવામાં આવે છે। તો તેમને ભારતને એક બનાવ્યું અને અત્યારે શ્રેષ્ઠ ભારત જે છે તેમનો પૂરેપૂરો શ્રેય સરદાર વલ્લભભાઈ પટેલને જ જાય છે। જે જુદા જુદા રાજા રજવાડા હતા, આઝાદી પછી તેમને ઓપ્શન આપવામાં આવ્યા હતા। તેમને ભારતમાં જોડાઈ શકે છે, પાકિસ્તાનમાં જોડાઈ શકે છે અથવા તો પોતે સ્વતંત્ર રહી શકે છે। તો તે બધાને એકઠા કરીને જે અત્યારે ભારત છે આપણું નકશામાં, તે બનાવવાનો શ્રેય જાય છે સરદાર વલ્લભભાઈ પટેલને। તો તેમની જે નીતિ હતી, તેમની કઠોરતા હતી, તે પરથી તેમને ભારત બનાવ્યું છે। તો તેમના જ માનમાં આપણે વિશ્વનું અને સરદાર વલ્લભભાઈ પટેલનું સૌથી મોટું સ્ટેચ્યુ બનાવ્યું છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેની ઊંચાઈ છે 182 મીટર। તો તેના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું। તેનું આર્કિટેક્ચર શું છે, એન્જિનિયરિંગમાં શું શું વસ્તુનો ઉપયોગ કરાયો છે અને તેના વિશેની વિશેષ વાતો આપણે અહીંયા ચર્ચા કરીશું અને સરદાર વલ્લભભાઈ પટેલની પણ અહીંયા આપણે ચર્ચા કરીશું। તો ચલો શરૂ કરીએ। તેની પહેલાં આની પીડીએફ તમે મેળવવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપીશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો। તો આનું સ્થાન ક્યાં આવેલું છે તે પહેલાં આપણે ચર્ચા કરીશું। તો આનું સ્થાન ભારતમાં ગુજરાતમાં આવેલ છે। ગુજરાત તમે જોશો તો ભારતમાં અહીંયા ગુજરાત આવેલ છે, ત્યાં આવેલું છે નર્મદા। તો નર્મદા અહીંયા આવેલું છે, ત્યાં છે સાધુ બેટ એટલે કે સરદાર સરોવર ડેમ છે ત્યાં આવેલું છે અને ત્યાંથી સરદાર સરોવર ડેમથી દક્ષિણ બાજુ 3.5 કિલોમીટરના અંતરે સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીંયા આવેલું છે અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર પટેલનું જે મોં છે તે અહીંયા ડેમ તરફ રાખવામાં આવેલું છે। તો સરદાર સરોવર ડેમની દક્ષિણે તે આવેલું છે, કેવડિયા ગામ અને નર્મદા ગુજરાત ભારતમાં તે આવેલું છે। હવે આગળ જઈએ છીએ તો આની ઊંચાઈ વિશે થોડીક ચર્ચા કરીએ કે એક સામાન્ય માણસ હોય 6 ફૂટનો, તેનાથી 100 ગણું આની ઊંચાઈ છે। તો સૌથી પહેલાં તમે જોશો તો બ્રાઝિલમાં આવેલું છે ક્રાઇસ્ટ ધી રિડીમલ, જે 39.6 મીટર ઊંચું છે। એના પછી આવશે ધ મધરલેન્ડ કોલ્સ, જે રશિયામાં આવેલું છે, તે 85 મીટર છે। એમાં અહીંયા જે આ સ્ટેચ્યુ આવેલું છે ક્રાઇસ્ટ ધ રિડીમલ, તેના કરતાં 5 ગણી ઊંચાઈ આ ધરાવે છે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ ઓફ યુનિટી। ત્યાર પછી આવશે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, જે ન્યુયોર્ક યુએસએ ખાતે આવેલું છે, 93 મીટરની તેની ઊંચાઈ છે, તેના કરતાં આ બમણું છે। ત્યાર પછી આવશે ઇસુકુ, તે આવેલું છે જાપાનમાં, તેની ઊંચાઈ છે 120 મીટર। નેક્સ્ટ અત્યારે સૌથી ઊંચામાં ઊંચું હતું તે બુદ્ધાનું હતું સ્પ્રિંગ ટેમ્પલ, જે આવેલું છે હેનન ચીન ખાતે, તેની ઊંચાઈ છે 153 મીટર અને અત્યારે હાલ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની છે, 182 મીટરની ઊંચાઈ છે, જે ગુજરાત ભારતમાં આવેલું છે। અને તમને એક્ઝામમાં જો ફૂટમાં પૂછાય કે મીટરમાં છે તે તમે ક્વેશ્ચન શાંતિથી વાંચીને ટીક કરજો। ત્યાં ફૂટમાં પૂછાય તો 597 ફૂટ આની ઊંચાઈ છે। હવે અહીંયા પૂરેપૂરું સ્ટેચ્યુ છે, તેમાં જે સ્ટેચ્યુ છે અહીંયાથી આટલું તે 182 મીટર છે અને અહીંયા બેઝ તે 58 મીટરનો છે, એટલે કે 182 + 58 એટલે ટોટલ 240 મીટરનું થાય અને ફૂટમાં કન્વર્ટ કરીએ તો 790 ફૂટ થાય અને આ સરદાર સરોવર જે બંધ છે તેના કરતાં આની ઊંચાઈ 1.5 ગણી માનવામાં આવે છે। હવે આગળ જઈએ છીએ તો જે અહીંયા સરદાર સરોવરનું સ્ટેચ્યુ છે તેમાં જે પહેરવેશ છે તે ભારતીય છે। અહીંયા શાલ ઓઢાડવામાં આવે છે, ધોતીમાં છે તેમને, પછી ચપ્પલ સાદા પહેર્યા છે તેમને અને અહીંયા 2 પગ વચ્ચે ગેપ છે। તો એન્જિનિયરિંગમાં જે કન્સ્ટ્રક્શન કરવાનું હોય છે તે અહીંયા ખૂબ જ મોટો ચેલેન્જ આવ્યો હતો અને તેમને તે ચેલેન્જ પાર પાડીને અહીંયા આ સ્ટેચ્યુ બનાવ્યું છે। હવે જે અહીંયા બહારની પરત છે તે છે બ્રોન્ઝ મટીરિયલની। તો જે બ્રોન્ઝ છે તેનું જે સમય જતાં તેમાં ચેન્જ આવે છે કલરમાં। ફોર એક્ઝામ્પલ કે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી છે જે અત્યારે છે હાલમાં, તેવું પહેલાં ન હતું, તેનો કલર અત્યારે અલગ છે। તો એવું જ વસ્તુ અહીંયા થશે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં। અત્યારે જે આ કલર છે તેના 30 વર્ષ પછી આવું દેખાશે, 30 થી 50 વર્ષ પછી આવું અને 100 વર્ષ પછી તે આવો કલર દેખવા મળશે આપણને। તો આગળ જઈએ હવે તો તેના વિશે આપણે થોડી ડિટેલમાં ચર્ચા કરીએ। તો સ્ટેચ્યુ ઓફ યુનિટીને આપણે ટોટલ 5 ભાગમાં વહેંચીએ છીએ। તો ઝોન 1 અહીંયાથી અહીંયા જે છે નીચે, તો તેમાં સૌથી નીચે જે પગ છે તો પગના જે અંગૂઠાને આંગળીઓ તમે અહીંયા જોઈ શકો છો, તો એક અંગૂઠો અહીંયા દેખાય છે અને અહીંયા માણસ દેખાય છે। તો આ અંગૂઠા પરથી તમે અનુમાન લગાવી શકો છો કે કેટલું વિરાટ આ પ્રતિમા છે। હવે અહીંયા ઝોન 1 છે જે નીચે, તેમાં 3 લેવલ હશે। એક હશે એક્ઝિબિશન હોલ, પછી મેમોરિયલ ગાર્ડન અને મોટું મ્યુઝિયમ આવશે।
ત્યાર પછી આગળ જઈએ તો ઝોન અહીંયા આ બે છે તે પૂરેપૂરું આધારસ્તંભ રહેશે, તેને ઊંચું રાખવા માટે આખું સ્ટેચ્યુ જે ખડું રાખવા માટે આધારસ્તંભ છે પૂરેપૂરો. ત્યાર પછી અહીંયા આગળ આવશે જે છાતીનો ભાગ છે, ત્યાં 500 ફૂટની ઊંચાઈએ ત્યાંથી ગેલેરીમાં એકસાથે 200 વ્યક્તિ નજારો નિહાળી શકશે તેવી અહીંયા વ્યવસ્થા બનાવવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, આવો નજારો તમે અહીંયા જોઈ શકશો જે હશે 500 ફૂટ ઊંચાઈએ જમીનથી. તો અહીંયા તમે શું શું જોઈ શકશો તો ગેલેરીમાંથી વિંધ્યાચલ અને સાતપુડાની જે ગિરિમાળા છે તે તમે જોઈ શકશો. પછી જે ડેમ સાઇટ છે તે તમે જોઈ શકો છો અને જે નર્મદા નદી છે તેનો અલભ્ય નજારો પણ તમે અહીંયાથી માણી શકશો. પછી આ મુસાફરોને ઉપર લઈ જવા માટે ત્યાં અને આ જે આખું સ્ટેચ્યુ છે તેમાં સૌથી વધારે જે મુસાફરો અહીંયા રહી શકે છે તે અહીંયા આ વસ્તુ જે છાતીનો ભાગ છે ત્યાં સૌથી વધુ લોકો એકસાથે ત્યાં ઊભા રહી શકે છે. તો અહીંયા જે માણસોને ઉપર લઈ જવા માટે લિફ્ટનો ઉપયોગ કરાશે. લિફ્ટની કેપેસિટી 25 વ્યક્તિની છે અને ઝડપ તેની 1 સેકન્ડમાં 4 મીટરની છે. નેક્સ્ટ આગળ જઈએ તો તેની ઉપર આવશે પછી મેન્ટેનન્સ એરિયા. મેન્ટેનન્સ એરિયાની ઉપર આવશે પછી અહીંયા તેમનો માથાનો ભાગ અને અહીંયા ખભાનો ભાગ આવશે, ત્યાં કોઈ પણ જઈ શકશે નહીં. નેક્સ્ટ આગળ જઈએ તો હવે ટાઈમલાઈન જોઈએ છીએ. સૌપ્રથમ શું થયું અને અત્યારે જે બની ગયું છે પછી શું હવે. તો અહીંયા સૌપ્રથમ પ્રોજેક્ટની જાહેરાત 7 ઓક્ટોબર 2010ના રોજ કરવામાં આવી હતી અને ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા એક સ્પેશિયલ પર્પઝ વ્હીકલ બનાવવામાં આવ્યું હતું. તેનું નામ છે SVPRET એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા. તે બનાવવામાં આવ્યું હતું અને તેનું કામ હતું કે જુદા જુદા ગામોમાંથી લોખંડ એકઠું કરવામાં આવશે. ત્યાર પછી આ જે પ્રોજેક્ટ છે તે PPP બેઝ પરનો પ્રોજેક્ટ છે એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો છે. અને જે અત્યારે આપણા PM છે નરેન્દ્ર મોદી, તેમને ગુજરાતના CM હતા ત્યારે 2013માં સરદાર વલ્લભભાઈ પટેલની 138મી જન્મ જયંતિ નિમિત્તે તેમના દ્વારા પાયો નાખવામાં આવ્યો હતો. ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા 2012-13ના બજેટમાં 1 બિલિયન એટલે કે 100 કરોડ ફાળવવામાં આવ્યા હતા અને 2014-15માં 5 બિલિયન ફાળવવામાં આવ્યા હતા. અને કેન્દ્ર સરકારનું જે બજેટ હોય છે તેમાં 2014-15માં 2 બિલિયન ફાળવવામાં આવ્યા હતા. હવે 27 ઓક્ટોબર 2014ના રોજ L&T એક કંપની છે તેના દ્વારા આ કોન્ટ્રાક્ટ તેને મળ્યો હતો. તેની સૌથી ઓછી બીડ હતી તેટલા માટે તેને મળ્યો હતો અને 2989 કરોડની આસપાસ તેને પૂર્ણ કરવાનો સંકલ્પ લીધો હતો. હવે 2989 કરોડ કેવી રીતના ફાળવવામાં આવે છે તો તેમાં સૌથી જે સ્ટેચ્યુ મેઇન છે તેમાં 1347 કરોડનું મુખ્ય સ્ટેચ્યુમાં ફાળવવામાં આવે છે. ત્યાર પછી તેનો મેન્ટેનન્સ 15 વર્ષ માટે છે, તેના 657 કરોડ ફાળવવામાં આવે છે. પછી જે એક્ઝિબિશન હોલ છે તેમાં 235 કરોડ ફાળવવામાં આવે છે અને જે સ્ટેચ્યુ છે અને મુખ્ય રસ્તો છે તે બંનેને જોડતો એક બ્રિજ બનાવવામાં આવશે, તેમાં 83 કરોડ ફાળવવામાં આવ્યા છે. હવે આગળ જે છે તો ધ હિન્દુ જે આવે છે ન્યૂઝપેપર તેના અહીંયા રિસોર્સ આપણે લીધું છે, તેમાં 34 મહિના લખેલા છે, અમુક જગ્યાએ 33 મહિના લીધા છે. તો અહીંયા આપણે ધ હિન્દુને ફોલો કરીએ તો ત્યાં 34 મહિના આપેલા છે અને તેના અંતે મધ્ય ઓક્ટોબરમાં 2018માં આ સ્ટેચ્યુ ઓફ યુનિટી તૈયાર થઈ ગયું છે અને 31 ઓક્ટોબર 2018 એટલે કે આજે સરદાર વલ્લભભાઈ પટેલની 143મી જન્મજયંતિ નિમિત્તે PM નરેન્દ્ર મોદી દ્વારા આ સ્ટેચ્યુ ઓફ યુનિટીને રાષ્ટ્રને સમર્પિત કર્યું છે. અને તેમાં જે સમર્પિત કરતી વખતે જે સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું તેમાં 3 જેગવાર વિમાનનો ઉપયોગ કરવામાં હતો અને MI-17 હેલિકોપ્ટર દ્વારા પુષ્પાનંદ કરવામાં આવ્યો હતો એટલે કે પુષ્પ ઉપર વિછેરવામાં આવ્યા હતા. પછી અહીંયા જે નાગરિકો છે તેમના માટે 1 નવેમ્બરથી તે ખુલ્લું મૂકવામાં આવશે, ઓનલાઈન તમે બુકિંગ કરી શકો છો. ત્યાર પછી દુનિયાનું સૌથી ઝડપી એલિવેટરનો અહીંયા ઉપયોગ કરવામાં આવે છે જે પ્રતિદિન 3000 લોકોને અટારી સુધી પહોંચાડશે. ત્યાર પછી નૌકા દ્વારા લગભગ 3 કિલોમીટરની સવારીથી પ્રતિમા પ્રવેશ દ્વાર સુધી પહોંચી શકાશે અને અહીંયા લાઇટિંગનો પણ ઉપયોગ કરવામાં આવશે. લેઝર લાઇટ આવે છે તેનો, તો તેના પાછળ 1.23 કરોડનો ખર્ચો કરવામાં આવે છે. ત્યાર પછી અહીંયા જે મટીરિયલ છે તેમાં શું ઉપયોગ કરવામાં આવે છે તો 70,000 ટનનો સિમેન્ટ ઉપયોગ કરવામાં આવે છે, 18,500 ટનનો રીઇન્ફોર્મેન્સ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવે છે, 6,000 ટનનો સ્ટ્રક્ચરલ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવે છે અને જે બહારની તરફ જે બ્રોન્ઝ છે તે 1700 ટન બ્રોન્ઝ ઉપયોગ કરવામાં આવ્યું છે. હવે અહીંયા જે આ સ્કલ્પચર છે તે કોને બનાવ્યું છે તો રામ સુથાર તેમને ડિઝાઇનર છે અને તેમની જે નોઈડા છે ત્યાં તેમનું જે 3 ફૂટ 18 ફૂટ અને 30 ફૂટનું તેમનું વર્કશોપ છે ત્યાં તેમને મોડલ બનાવ્યા છે સરદાર વલ્લભભાઈ પટેલના.
અને આમની ઉંમર 93 વર્ષ છે. આમને જે સંસદની બહાર મહાત્મા ગાંધીનું સ્ટેચ્યુ આવેલું છે તે પણ આમને જ ડિઝાઇન કરેલું છે અને આમને ભારત ઉપરાંત રશિયા, ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, ઇટલીમાં પણ સ્ટેચ્યુ બનાવેલા છે. હવે આની વિશેષતા શું છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની? તો 180 કિલોમીટર પર અવરનો પવન આવશે તો પણ તે અડીખમ રહેશે. 6.5 રિક્ટર સ્કેલનો જો ભૂકંપ આવશે તો પણ તે અડીખમ રહેશે અને આ ફ્લડ પ્રોટેક્ટેડ છે. નેક્સ્ટ તો સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આપણે માહિતી મળી રહે. તો વલ્લભભાઈ પટેલને સરદાર તરીકે પણ બિરાજ્ય છે, લોહ પુરુષ પણ કહીએ છીએ આપણે, અને તે ભારતના બિસ્માર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે તેમનો જન્મ નડિયાદમાં 31મી ઓક્ટોબર 1875ના રોજ થયો હતો. નિધન તો હાર્ટ એટેકથી મુંબઈમાં 15મી ડિસેમ્બર 1950ના રોજ થયું હતું. તેમના માતા છે લાડબા, પિતા છે ઝવેરભાઈ પટેલ, પત્ની છે ઝવેરબા પટેલ, પુત્રી અને પુત્ર હતા. પુત્રીનું નામ છે મણિબેન પટેલ અને પુત્ર છે ડાયાભાઈ પટેલ. તેમને ભારત રત્ન મરણોપરાંત પડ્યો હતો 1991માં. હવે અહીંયા ઇમ્પોર્ટન્ટ આપણે સાલ જોઈ લઈએ તો 1917માં અમદાવાદ મ્યુનિસિપાલિટીના તેમને સેનિટરી કમિટીના ચેરમેન તરીકે નિમાયા હતા. ત્યાર પછી 1922, 1924 અને 1927માં અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રેસિડેન્ટ તરીકે તેમને નિમાયા હતા. ત્યાર પછી 1928માં બારડોલી સત્યાગ્રહ થયો હતો અને બારડોલી સત્યાગ્રહ સક્સેસફુલ રહ્યો હતો તો તેમની યાદમાં સરદારનું બિરુદ તેમને મળ્યું હતું. ત્યાર પછી 1931માં કોંગ્રેસની કરાચીમાં અધિવેશન જે હતું તેમાં તેમને પ્રમુખ હતા. નેક્સ્ટ તો 1946માં વચગાળાની જે સરકાર હતી તેમાં તેમને ગૃહમંત્રી નિમાયા હતા અને ભારત આઝાદ થયો 1947 તેના પછી ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન હતા, પ્રથમ કમાન્ડર ઇન ચીફ હતા. 1947માં જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ હતું ત્યારે તેમને પ્રથમ કમાન્ડર ઇન ચીફ તરીકે તેમને નિભાવ્યું હતું. ત્યાર પછી ગૃહમંત્રી તરીકે નિભાવ્યું છે તેમને. ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટ મંત્રી પણ તેમને રહી ચૂક્યા છે. ત્યાર પછી સરદાર વલ્લભભાઈ પટેલનું બારડોલીમાં સ્વરાજ આશ્રમમાં પરિસરમાં આવેલ છે અને અમદાવાદ ખાતે શાહીબાગ સ્થિત મોતી મહેલ છે ત્યાં સરદાર પટેલ સ્મારક ભવન આવેલ છે જે પહેલાં રાજ્યપાલ ત્યાં રહેતા હતા, રાજભવન હતું, અત્યારે સ્મારક ભવન બનાવવામાં આવ્યું છે. 2014માં 31 ઓક્ટોબરે તેમની જન્મદિવસ નિમિત્તે PM મોદી દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે મનાવવાનું નક્કી કર્યું હતું. એટલે કે તેમને બધા જે રજવાડાને એક કર્યા હતા, ભારતને એક કર્યું હતું, જે અત્યારે ભારત દેખાય છે તેટલા માટે તેમણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે મનાવવાનું નક્કી કર્યું હતું 2014થી. અને રન ફોર યુનિટી મેરેથોન પણ અમુક જે શહેરો છે ત્યાં યોજવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશેની સંપૂર્ણ માહિતી. તો ચલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હું રજા લઉં છું. હેવ અ ઓસમ ડે.